ધન્યવાદ. આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. ગઈકાલે શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ, શ્રીલા પ્રભુપાદના ગુરુ, લાયન ગુરુ જેમને કહેવાતા હતા, એમનો તિરોભાવ દિવસ હતો અને ખૂબ ઘણા બધા ભક્તોએ ખૂબ હૃદયપૂર્વક જપ કર્યા હશે અને ઉપવાસનું પાલન કર્યું હશે. બહુ જ આ બધા જે ભગવાનના પાર્ષદો હોય છે, કારણ કે એમને તો સ્પેશિયલ બોલાવવામાં આવ્યા હતા ભગવાનના ધામમાંથી. એવું નથી કે આપણા જેમ આપણને જેવી રીતે માયા ફોર્સ કરીને ધકેલી દે એમ આપણે માના પેટમાં આવવું પડે, રાઈટ? ધે કમ બાય ધ પ્રેયર્સ. એટલે ભક્તિ વિનોદ ઠાકુર એમના પિતાજી કે જે કમલ મંજરી છે શ્રી શ્રી રાધા કૃષ્ણની લીલાઓમાં, એમને પોતે પ્રાર્થના કરીને બોલાવ્યા હતા. એમના ઉપરનું એક મૂવી છે રે ઓફ વિષ્ણુ, બહુ સરસ. અમરીશ પ્રભુ એને ગ્રુપમાં શેર કરજો, જેને પણ સમય હોય જોજો. આઈ કુડ હેવ શેર્ડ યસ્ટરડે, બટ એનીવે આજે કરજો. અને બહુ સરસ આપણે એમને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપીએ. પ્રભુજી નયનમણી મંજરી નામ હતું કે નહીં, એવું કઈક મેં સાંભળ્યું. કોનું? આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. He is from Vaikuntha, definitely. He is so great and so merciful. Actually એવું કે નાના બાળકને એના દાદા બહુ વાલ કરે ને એના પપ્પા કરતા. એટલે પ્રભુપાદ એમના શિષ્યોને એવું કહેતા કે તમે કૃષ્ણ કોન્શિયસનેસમાં જેટલા વધારે જોડાવ છો, જેટલી સેવા કરો છો, એટલું તમને મારા ગુરુ વધારે આશીર્વાદ આપે છે, રાઈટ? એટલે જેટલું આપણે હરે કૃષ્ણ મહામંત્ર જપીએ એટલું આપણને આપણા ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ. એટલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ તો મે બી આઈ મીન લવ્સ લાઈક એનીથિંગ ને. તમને તમારા પુત્ર કે પુત્રીના પુત્ર હોય, એમના પુત્ર હોય, કેટલો બધો સ્નેહ હોય. પેલું કે ને કે નાની કે કોઈ કહેતા હોય ને કે મને મૂડી કરતા વ્યાજ વાલું છે, એવી રીતે. સો ગુરુના ગુરુ હોય ને એમને એમના શિષ્યના શિષ્ય ખૂબ વાલા હોય, ખૂબ વાલા હોય. સો દે આર ટ્રાઈંગ કે આપણે બધા જે છીએ ફરીથી માના પેટમાં પાછા ના આવીએ. દે આર ઓલ ટ્રાઈંગ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે પ્રીચિંગ ચાલુ કર્યું એ પહેલા 108 કરોડ જપ કર્યા હતા હરે કૃષ્ણ મહામંત્રના. માયાપુર ધામમાં ગયા, દર મહિને 1 કરોડ અને 9-9.5 વર્ષ સુધી, રાઈટ? એટલે 100 કરોડથી ઉપર જપ કરીને પછી એમને પ્રીચિંગ ચાલુ કર્યું. અને ધ્યાન ઇટ વોઝ અ લાયન ગુરુ. 10,000 શિષ્યો, 64 મઠો. અને એ સમયમાં વિદેશ મોકલ્યા હતા સ્ટીમરમાં બેસાડીને એમના શિષ્યો. હી ટ્રાઈડ લાઈક એનીથિંગ કે કૃષ્ણ કોન્શિયસનેસ દરેક જીવ જેને લાલાયિત છે કે ખરેખર આધ્યાત્મિકતા શું છે, ભગવાન છે કે નહીં, એના સુધી આ સંદેશો પહોંચાડવા માટે ડીડ લાઈક એનીથિંગ. આના જ રેફરન્સમાં પેલો પ્રસંગ બહુ સરસ મેં તમને પહેલા પણ એકવાર શેર કર્યો હતો. આપણા વંદની પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ એમની અલ્મા મેટરમાં ગયા હતા. અલ્મા મેટર એટલે શું ખબર છે ને તમને? ખબર હશે ઘણા બધાને. જે કોલેજમાંથી તમે પાસ થયા હોય ને એને અલ્મા મેટર કહેવાય. દાખલા તરીકે ઘણા બધા નથી કહેતા કે સુંદર પિચાઈ છે તો કે મણિપાલમાંથી કર્યું ઓર વોટ્સ એવર, આઈ મે બી ઇનકરેક્ટ ઓલ્સો, પણ ભારતમાંથી કરેલા ભણેલા ઘણા બધા લોકો ફલાણી જગ્યાએ પહોંચી ગયા. તો પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કે જેમણે લાખો લોકો સુધી ભગવદ્ ગીતા, ભાગવતમનો સંદેશો પહોંચાડ્યો, એ પોતાની કોલેજમાં જાય છે. એમની કોલેજ કઈ? આઈઆઈટી કાનપુર. આઈઆઈટી કાનપુર. તો ત્યાં આગળ જાય. આઈઆઈટી કાનપુર. યસ. તો ત્યાં આગળ આઈઆઈટી કાનપુર. હા, આઈઆઈટી કાનપુર. તો ત્યાં આગળ જાય છે અને જેની પાસે જે હોય આપી શકે, રાઈટ? કોઈની પાસે બહુ જ દયા હોય, તમે એની પાસે જાઓ, તમારે ધનની જરૂર હોય, પણ એની પાસે ધન ન હોય તો કેવી રીતે આપી શકે? અને આપવું હોય પણ ના આપી શકે ને, રાઈટ? તો પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુજી ત્યાં આગળ ગયા લેક્ચર લેવા માટે. અને વૈરાગ્ય છે ને, બધું છોડીને ઇન્ફોસિસની ધકતી જોબ, આ બધું છોડીને ગયેલા. તો એમને એક જ લેક્ચર આપ્યું અને એ બી મે બી ફ્યુ મિનિટ્સનું, આઈ ડોન્ટ નો, મે બી હાફ એન અવર ઓર સો. અને જેવા બહાર નીકળ્યા ને, 4 છોકરાઓ આઈઆઈટીમાંથી પાછળ આવ્યા કે ચાલો અમારે પણ ભગવદ્ ગીતાનો સંદેશ વિશ્વભરમાં ફેલાવો છે, અમારે પણ શ્રી કૃષ્ણજી માટે જીવવું છે. તે કેમ આઉટ? પ્રભુએ કીધું કે આર યુ ઓલ રાઈટ? પેલું નથી ને ફાલ્ગુ વૈરાગ્ય કથ્યતે, એવું નથી ને. નો, વી વોન્ટ ટુ કમ. થોડો ટાઈમ ઇન્ટરેક્શન ચાલ્યું
અને પછી એઝ ઇટ ઇઝ પહેરેલા કપડે, રાઈટ? પહેરેલા કપડે એટલે મતલબ કે શર્ટ ને જીન્સ પહેરીને એ 4 જણા કેમ ટુ મેંગ્લોર, રાઈટ? આજથી કેટલા વર્ષ પહેલાની વાત છે? 20 વર્ષ પહેલાની વાત છે. અને તે સ્ટેડ ધેર અને નાઉ ધે આર વેરી વેરી ગ્રેટ ડિવોટીઝ, રાઈટ? એ લોકો પણ બીજા અનેક લોકોને કૃષ્ણજીની ભક્તિના પંથ પર લઈ આવે છે. તો એમાંના એક એવા ભક્ત છે કે જેમના માતાજી ગઈકાલે રાત્રે મૃત્યુ પામ્યા. અને કેવું સરસ મૃત્યુ, ઇસ્કોનની પ્રાંગણમાં મૃત્યુ. અને લગભગ વય હશે કદાચ 70 ઉપરની. છેલ્લા કેટલાય વર્ષોથી 64 માળા કરતા હતા. ગઈકાલે પણ એમને 64 માળા પૂરી કરી હૃદયપૂર્વક. પછી પોતાના પુત્રને બોલાયો, એને જમાડ્યો, સ્ટમ્પટસ ડિનર, બરાબર, નાના તું ખા. અને પોતે પણ કહે કે બહુ આનંદમાં છું. ગઈકાલે એમને પાછા બીજા એક ભક્ત જે છે એમને ત્યાં આગળ એમના દર્શન કરવા ગયા હતા. તો એ ભક્તએ કીધું કે મારે બ્લેન્કેટ જોઈએ છે. તો એ છેક બજારમાં જઈ, એકચ્યુઅલી થોડા ટાઈમ પહેલા એમની હાર્ટ સર્જરી થઈ હતી, તો છેક બજારમાં જઈને એના માટે બ્લેન્કેટ લઈ આવ્યા. બહુ મહાન ભક્ત છે એમના માટે, બરાબર. અને તમને ખ્યાલ હશે, મેં પહેલા પણ વાત કરી છે, ઇસ્કોનમાં કેટલાય લોકો એવા છે કે જે રોજની 64-108 માળા કરે છે. ઇનફેક્ટ there are several who are chanting 3 lakh મહામંત્રસ daily as if like હરિદાસ ઠાકુર, right? 3 લાખ મહામંત્ર. અને એવું નહીં કે થોડાક દિવસથી, થોડાક મહિનાથી કરે છે, અનેક અસંખ્ય વર્ષોથી કરે છે. અને એવા ભક્ત પણ લગભગ અઠવાડિયા પહેલા જ એમના ઘરે આવીને ભોજન કરીને ગયેલા. અને ગઈકાલે રાત્રે કેવી રીતે મૃત્યુ પામ્યા? એવું નહીં કે પુત્રની સામે. આમ તો તમે તમારી આજુબાજુમાં સગા સંબંધીઓ હોય ને તો એ મૃત્યુ યોગ્ય ના કહેવાય. તમને બધાને થશે આ શું વાતો કરો છો, ભાગવતની કથામાં તમે આ બધું વાતો કરો છો. નહીં, પણ ઇટ ઇઝ નોટ રાઈટ. કારણ કે યુ મે કમ બેક, તમારું એટેચમેન્ટ હોય, રાઈટ? તો એમનો પુત્ર પણ સામે નહીં, અને કોઈની સેવા લીધા વગર કાલે રાત્રે ઊંઘી ગયા. અને ઊંઘ્યા પછી એમનો ફોટો જુઓ તો એવું લાગે ઊંઘે જ છે. સી ડિડન્ટ અવેક, એકલા જ, રાઈટ? એટલે ઇસ્કોનના પ્રાંગણમાં, એટલે એઝ ઇફ લાઈક ધામ, રાઈટ? ધામ જેવું કહેવાય. અને એમાં પણ કોઈ પણ સગું સંબંધી, એમની એટેચમેન્ટ એમના પુત્ર સાથે બહુ, એટલું જબરદસ્ત એટેચમેન્ટ. અને એવું રોતા હતા જ્યારે ઘર છોડ્યું ત્યારે એમને. અને પણ એ પણ સાથે નહીં. અને 64 માળા પણ પૂરી કરી કાલની. બધી જ રીતે આટલું ઓસ્પિશિયસ ડેથ, મતલબ શ્યોર ટિકિટ. પ્રભુપાદે કીધું હતું ને કે યુ આર એશ્યોર્ડ, 4 નિયમોનું પાલન કરો, મિનિમમ 16 માળા કરો, ગેરંટેડ ટિકિટ. એક મસ્ત પોસ્ટર હતું, અમરીશ પ્રભુએ આઈ થિંક બહુ ટાઈમ પહેલા શેર કર્યું હતું. યુ આર બાઉન્ડ ટુ ગો બેક ટુ ગોડ હેડ, રાઈટ? તો વાય નોટ ટુ ગેટ ધીસ ઓપોર્ચ્યુનિટી? અને we should all take this opportunity. Let us start with Mangalacharan. Om Ajnana-timirandhasya Jnananjana-salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamahyam Dadati Swapadantikam. Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurun Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sagana Lalitan Shri Vishakhan Vitanscha. He Krishna Karuna Sindho Dina Bandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute. Tapta Kanchana Gaurangi Sri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Haripriye. Namo Vishnu Padaya Krishna Prishtaya Bhutale Srimate Jai Pataka Swamineti Namine. Namo Vishnu Padaya Krishna Prishtaya Bhutale Srimate Bhakti Vedanta Swamineti Namine. Namaste Saraswate Devve Gauravani Pracharine Nirvishesha Shunyavadi Paschapta Deshatarine Ancha Kalpatarubhyascha Kripa Sindhubhya Evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namah.
अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला श्रीला प्रभुपाद की जय। श्रीमद् ग्रंथराज भागवतम श्रीमद् की जय। भागवतम की जय। सद्गुरु सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नमस्कृत्य नरोत्तमम् नरं चैव नरं चैव नरोत्तमम्। नरोत्तमम् देवीं सरस्वतीं व्यासम् देवीं सरस्वतीं सरस्वतीं व्यासम् व्यासम् ततो जयमुदीरयेत्। ततो ततो जयमुदीरयेत्। जयमुदीरयेत्। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु भद्रेषु नित्यं भागवत सेवया नित्यं नित्यं भागवत भागवत सेवया भगवती उत्तमश्लोके भगवती भगवती उत्तमश्लोके उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। भक्तिर्भवति भक्तिर्भवति नैष्ठिकी। भक्तिर्भवति नैष्ठिकी। नैष्ठिकी। ભાગવતમની સેવા કરવા મળવી એ અત્યંત ભાગ્યની વાત છે, રાઈટ? અને આપણને બધા બહુ ફોર્ચ્યુનેટ છીએ કે શ્રીલા પ્રભુપાદ આપણને સરસ આવી રીતે શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ સાથે ભાગવતમ આપી ગયા છે અને આપણને આદેશ પણ આપી ગયા છે કે આપણે એની ચર્ચા કરી શકીએ છીએ અને એ સેવા કરવાથી આપણને ચોક્કસ ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ ઇનઓસ્પિશિયસ અયોગ્ય જે કંઈ પણ છે એનો નાશ થશે. આપણી ચેતના જે છે નિર્મળ થઈ જશે, શુદ્ધ થઈ જશે, રાઈટ? સો એ ભાવ સાથે આપણે ભાગવતમના શ્લોકો બોલવાના છે. આજે જે પારાયણ ચાલી રહ્યું છે પારાયણમાં એક વ્યક્તિ જે છે એ 5 શ્લોકો બોલે છે અને બાકી બધાને મ્યુટ રાખીએ છીએ, પણ બાકી બધાએ મ્યુટ નથી રહેવાનું, એટલે અનમ્યુટ કરી દેવાનું ના, મ્યુટ જ રહેવાનું, પણ પોતાની જગ્યાએ ચોક્કસ સેવાના ભાવથી બોલવાના છે. આ બધા જે ભાગવતમના શ્લોકો જે છે એની સેવા કરવાની છે આપણે. વી હેવ ટુ સર્વ ધ ગ્રંથ ભાગવત, બરાબર ને? અને ગ્રંથ ભાગવતની સેવા કોના માર્ગદર્શનમાં કરવાની? તો ભક્ત ભાગવતના માર્ગદર્શનમાં. શીલા પ્રભુપાદે માર્ગદર્શન આપ્યું છે કે આ રીતે શ્લોક બોલવાના, એક વ્યક્તિ બોલે બીજા બધા ફોલો કરે, તો એ રીતે બધાએ સાથે બોલવાના છે. એટલે આપણી સેવા પણ થઈ જાય. 1 કલાક આપણે અહીંયા આગળ ચાલે તો એવું નહીં કે મારો ટર્ન નથી તો મારે નથી બોલવાનું. યુ મસ્ટ યુટિલાઇઝ ધીસ ઓપોર્ચ્યુનિટી, રાઈટ? અને એ કરવાથી આપણને ચોક્કસ નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે. સો પ્લીઝ યુટિલાઇઝ ધીસ ઓપોર્ચ્યુનિટી. 20 શ્લોક સુધી કર્યું હતું અમરીશ પ્રભુ ગઈકાલે પારાયણ? હા પ્રભુજી, આજે હા 21 પ્રભુજી. શીતલ માતાજી લેવાના છે. 21 થી લેવાનું છે મારે. હા, 21 થી 25. હા પ્રભુજી. હા, અને શીલા પ્રભુપાદ વાળો રાગ ચાલે છે. ગઈકાલે તો પેલો શ્લોક હતો, માયા જવનિકા છન્નમ અજ્ઞાધોક્ષજમ અવ્યયમ ન લક્ષ્યસે મૂળ દૃશા નટો નાટ્ય ધરો યથા. તો એ યાદ નહોતો રહેતો. ગમે બહુ શ્લોક પણ પૂરો નહોતો થતો. તો ગઈકાલે બોલાવ્યો અહીંયા આગળ, પછી 1-2 વખત દિવસમાં યાદ આવ્યો અને પછી એ બોલવાનો પ્રયત્ન કર્યો. તો વિથ મિનિમમ મિસ્ટેક્સ આઈ કુડ ડુ, અને પછી હવે આમ એકદમ યાદ રહ્યો.
સો આજેનો તો એકદમ યાદ રહી જાય એવો છે, મગજમાં ફરે હોય. આજેના પહેલા બે બંને. હરી બોલ. 21મો કયો છે? કૃષ્ણ વાસુદેવ. હરી બોલ. બહુ સરસ શ્લોક છે, અદ્ભુત શ્લોક છે. અને એના Yes. પછીનો નમો પંકજ ના અપાય છે. એ તો પ્રભુ બહુ જ બોલાવ્યો હતો. હરી બોલ. સો યતલ માતાજી વેરી ફોર્ચ્યુનેટ ટુ રિસાઇટ ધીસ. અને બધાને વિનંતી છે, પ્લીઝ પોતાની જગ્યાએ પણ બોલજો. હા ને, ભલે તમે અનમ્યુટ રાખો, સોરી મ્યુટ રાખો, પણ સ્ટીલ યુ શુડ રિસાઇટ. હે ને, ચાલો હેતલ માતા પ્લીઝ સ્ટાર્ટ. એસી ભક્તિ વિધાન પ્રભુપાદની જય. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. બહુ સરસ શ્લોક છે, અને આપણે બધાએ લગભગ મને લાગે છે કે કોઈ એવું બાકી નહીં હોય કે જેણે આ શ્લોક નહીં બોલાવ્યો હોય. રાઈટ, 2 દિવસ સુધી આપણે ચાલ્યો હતો. અને કુંતી મહારાણીની પ્રાર્થના છે, કૃષ્ણાય વાસુદેવાય, એટલે પોતાના ભાઈના સંબંધથી. જો હંમેશા ફોઈબા હોય એ પોતાના ભત્રીજાને કેવી રીતે કનેક્ટ કરે કે ભાઈના સંબંધથી કનેક્ટ કરે. તો કે હે કૃષ્ણ, મારા ભાઈ બહુ નસીબદાર છે. હા, કોણ? તો કે વસુદેવ. હા, તો વાસુદેવાય એમનું નામ કેમ પડ્યું કૃષ્ણનું? કે વસુદેવના પુત્ર એટલે વાસુદેવાય. રાઈટ. અને કૃષ્ણને ખૂબ ગર્વ થતો. એમને જ્યારે કોઈ વાસુદેવ કહીને બોલાવે તો એમને ગર્વ થાય, આહા, મારા પિતાના નામથી બોલાવે, મારા કુલના નામથી બોલાવે. હા, તમે તમારા કોઈ મિત્ર હોય કે કોઈ બી હોય, તમે ક્યારેક આમ મતલબ કે પટેલ કેમ છો, હા, અથવા તો બાપુ કેમ છો, એમ બોલાવે તો એને એક પોતાનું પેલું શું કહેવાય કે આખું ધરોહર હોય એની સાથે કનેક્ટ થતું હોય એવું લાગે ને. તો કૃષ્ણએ વાસુદેવાય, અને કૃષ્ણજીને ખૂબ આનંદ થાય છે કારણ કે વસુદેવજી છે એ મહાન ભક્ત છે. હી ઇઝ અ ગ્રેટ ડિવોટી. રાઈટ, એટલે ભગવાનને એમના ભક્તોની હારે કનેક્ટ કરવાની રીતે આપણે બોલાવીએ તો ભગવાનને ખૂબ આનંદ થાય છે. રાઈટ, ભગવાન પોતે તો મહિમાશાળી છે જ, પણ ભગવાનના ભક્તો દ્વારા જ્યારે ભગવાનને યાદ કરવામાં આવે તો ભગવાનને ખૂબ આનંદ થાય. એટલે પોતાના ભાઈને પહેલા યાદ કરે છે કે ઓહ, મારો ભાઈ કેટલો નસીબદાર છે, હે, એના ઘરે તમે જન્મ લીધો. અને પછી દેવકી નંદન આવે છે, અને ભાભી પણ બહુ નસીબદાર છે, હા, કે જે સમગ્ર વિશ્વના સ્વામી છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ તમારા કુખે જન્મ્યા. અને આપણને બધાને ખબર છે કે જ્યારે શ્રી કૃષ્ણજી જન્મ્યા ત્યારે આવવાના હતા, ત્યારે ઇનફેક્ટ બધા જ દેવી દેવતાઓ, ઋષિઓ, મહર્ષિઓ બધા જ કંસની જેલમાં એમના દર્શન કરવા આવતા હતા. રાઈટ, એટલે ઇટ વોઝ એવું કહી શકાય કે એમને બંને જણાએ જે તપ કર્યું હતું એ બંને જણાએ તપ કર્યું અને એમને પ્રાર્થના કરી ભગવાનને કે તમારા જેવો પુત્ર આવે. તો ભગવાન કે મારા જેવું તો કોઈ છે જ નહીં. there is nobody else other than me. મારે પોતે જ આવવું પડશે. જેવું કોઈ નથી, ભગવાન જેવું કોઈ નથી. આપણે ભગવદ્ ગીતામાં પણ જોઈએ છે કે ભગવાનના સમકક્ષ પણ કોઈ નથી, કે ભગવાનથી વધારે પણ કોઈ નથી. રાઈટ, જે કોઈ પણ છે અહીંયા આગળ જીવ એ બધા એમનાથી નીચે છે. આપણે ભક્તિ રસામૃત સિંધુ નેક્ટર ઓફ ડિવોશન લેવલ 3માં સ્ટડી કરીએ છીએ, તેમાં પર્સન્ટેજ આવે છે. રાઈટ, 64 મુખ્ય કળાઓ છે, 64માં શ્રી કૃષ્ણજી સંપૂર્ણ છે. એટલે ભગવાન તરીકેના જો પર્સન્ટેજ આપવા હોય તો 100માંથી 100% કૃષ્ણજીને આવે. હા, પછી ઓછા થતા જાય, લાઈક મહાવિષ્ણુજી છે તો મે બી 96%, અને પછી ગ્રેજ્યુઅલી વી કમ ડાઉન, લાઈક બ્રહ્માજી છે, શિવજી છે, આ પર્સન્ટેજ ડાઉન થતા જાય. અને જો મનુષ્ય પણ ભગવાનનો ભક્ત બની શકે અને પાર્ષદ બની શકે તો 78% સુધી ભગવાનના લક્ષણો એમાં આવી શકે, એવું રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે. રાઈટ, વી કેન અચીવ અપ ટુ 78% ઓપ્યુલન્સીસ ઓફ કૃષ્ણ. તો એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, કે એવા જે ભગવાન જે છે એ વસુદેવ અને દેવકી જે છે એમની પ્રાર્થના સ્વીકારીને એમને ત્યાં જન્મ લે છે. એ નાની વાત નથી. જે અજન્મા છે એ જન્મ લે છે. ઇઝન્ટ ઇટ અમેઝિંગ? હા, આપણે એમ થાય કે જન્માષ્ટમી મનાવીએ છીએ, ભગવાન તો જન્મ લે છે. ના, ભગવાન જન્મ લેતા નથી, ભગવાન પ્રકટ થાય છે, પોતાને પ્રકટ કરે છે. એટલે પોતાની ભાભીને યાદ કરે છે. પછી કહે છે નંદ ગોપ કુમારાય. અરે, નંદ મહારાજને ત્યાં ભલે તમે મારા ભાઈના ઘરે જન્મ લીધો,
પણ તમે તમારા બાળપણની જે લીલાઓ છે, સૌથી વધુ અદ્ભુત લીલાઓ, એનો લાભ તમે કોને આપ્યો? નંદ મહારાજ. તમને બધાને પેલું ચિત્ર યાદ છે પ્રભુપાદે દોરાવેલું? નંદ મહારાજ બહાર જતા હોય છે અને કૃષ્ણજી કહે છે કે હું સેવા કરીશ, હું સેવા કરીશ, અને પોતાના પિતાની જે પગની ચાકડીઓ છે એ માથા ઉપર લઈને આવે છે. નાનો બાળક અને પોતાના પિતાના ચંપલ લઈને આવે તો પિતાને કેટલો આનંદ થાય, રાઈટ? એવું એમની ચાકડીઓ લઈને માથા ઉપર મૂકીને આવે છે એ પણ પાછા, રાઈટ? તો કેટલું સુખ આપ્યું છે નંદ મહારાજને, કે એટલે એમને યાદ કરે છે કે નંદ ગોપ કુમારાય. એટલે ગોપ કુમારા એટલે કે એમાં ગોપીઓ પણ આવી ગઈ અને ગોપ બાળો પણ આવી ગયા. અને સર્વશ્રેષ્ઠ ગોપી કોને યાદ કરે છે આમાં? ઉચ્ચતમ ગોપી યશોદા મૈયાને ખાસ અહીંયા ઇંગિત કરે છે. જે લીલા ભગવાને યશોદા મૈયા સાથે કરી છે એ લીલા તો બીજા કોઈ સાથે કરી નથી, રાઈટ? આપણે ચર્ચા કરી દામોદર કૃપ લીલા, જે આપણે કાર્તિકમાં રોજે કરીએ છીએ. તો નમામીશ્વરમ સચ્ચિત આનંદ રૂપમ લસત કુંડલમ ગોકુલે ભ્રાજમનમ, રાઈટ? ડેલી આપણે કાર્તિકમાં 30 દિવસ દીપદાન કરીએ છીએ ને, રાઈટ? એ લીલા એમને કરી છે એટલે એમને યાદ કરે છે કે આ બધાને તમે લાભ આપ્યો છે. અને પછી છેવટે ગોવિંદાય નમો નમઃ. ગોવિંદ શબ્દનો શું અર્થ છે? ગોવિંદ ગાયોના સ્વામી. ગાયો અને ઇન્દ્રિયોના સ્વામી, બરાબર. અને આગળ એક જગ્યાએ પ્રભુપાદે અર્થ આપ્યો હતો ગોલોકના સ્વામી. યસ, વેરી ગુડ, બહુ સરસ. ગોલોકના સ્વામી, વૈકુંઠના સ્વામી, ગોલોકના સ્વામી. તો આ રીતે કોઈ હોવા છતાં ભત્રીજાને પ્રણામ કરે છે. અને આગળના શ્લોકમાં તમે જુઓ કે પાછું એમને વારી લેતા પણ આવે છે. અરે હું ભક્ત થઈને પ્રણામ કરી દીધા, પાછા શ્રી કૃષ્ણજીને સંકોચ થશે, ઓહો આ ફોઈબા મને ક્યાં પ્રણામ કરે છે, એટલે પાછું અલગ રીતે પ્રણામ કરે છે. ચાલો નેક્સ્ટ માતાજી, બહુ સરસ શ્લોક છે. નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાગ્રે. બોલ. જુઓ, કૃષ્ણજીને સંકોચ થાય ને એટલે ચરણથી શરૂઆત નથી કરતા. નહીં તો ભક્તો, આપણે વાત થઈ છે કે મંદિરમાં જઈએ તો પણ સીધું ભગવાનના મુખના દર્શન કરવા જોઈએ નહીં. વી શુડ સ્ટાર્ટ ફ્રોમ લોટસ ફીટ ઓફ કૃષ્ણ. એ પણ આગળ આવશે એનીવે. પણ પહેલા પ્રણામ કે નાભીથી શરૂઆત કરે છે. અને ભગવાનના બધા અંગો કેવા છે? પંકજ જેવા. પંકજ એટલે શું? કમળ. કાદવમાં જન્મનાર પંકજ, રાઈટ? ભગવાનના નાભી છે કમળ જેવી છે. પછી નમઃ પંકજ માલીને એમને હાર પહેર્યો છે. કેવો? તો કે કમલનો હાર પહેર્યો છે. આપણે આગળ જોઈશું ને ત્યારે સનત કુમારો, 4 સનત કુમારો જયારે વૈકુંઠમાં દાખલ થાય છે ત્યારે ભગવાન જે છે એ સરસ મજાનો કમલનો હાર પહેરીને આવે છે. નમઃ પંકજ માલીને. પછી એમના નેત્રો કેવા છે? કમલ નયન કીધા છે, રાઈટ? ભગવાનને આગળના અધ્યાયમાં પણ તમને યાદ હોય તો જ્યારે અશ્વત્થામા દુષ્કૃત્ય કરે છે અને એને મારવાનો હોય છે તો ભગવાન ગુસ્સે થાય છે, પણ ભગવાનની આંખોને, અર્જુનની આંખોને અલગ અલગ રીતે લાલ કલરની વર્ણવી છે. અર્જુનની આંખોને તામ્ર અક્ષ કીધી હતી, એટલે કે તાંબા જેવી લાલ, એટલે ગુસ્સાથી. અને ભગવાનની આંખોને કમળ જેવી લાલ કીધી હતી, રાઈટ? એટલે કૃષ્ણ કેન નેવર હેટ એની લિવિંગ બીંગ. ગમે તેવો પાપી હોય, ગમે તેવો ખરાબ હોય, કૃષ્ણજીના આંખમાં ક્રોધ આવી જ ન શકે કે એમને પ્રેમ જ થાય. મમઈ વાંસો જીવલો કે જીવભૂત સનાતન. એમની આંખો એટલી બધી અદ્ભુત છે. આગળ આપણે જોશું જ્યારે કરદમ મુનિ તપ કરશે, 10,000 વર્ષ તપ કરે છે, અને જ્યારે ભગવાન પ્રગટ થાય છે, ભગવાનની આંખોમાં એટલો સ્નેહ છે કે એમની આંખોમાંથી આંસુ પડે છે ને એમાંથી બિંદુ સરોવર બને છે, રાઈટ? પ્રભુપાદ સમજાવે છે સરસ. અને એવી રીતે ભગવાન ક્યારેય ગુસ્સે નથી થતા. એકચ્યુઅલી ઘણા બધા લોકો એવું કે કેમ હરે કૃષ્ણનો જપ નથી કરતા, અથવા કેમ ભગવદ્ ગીતા ભાગવતમના ક્લાસમાં નથી આવતા? અરે હું તો બહુ પાપી છું, કે મારો ક્લાસ નહીં, અને મારા વિચારો પણ ખરાબ છે, અને મારા કાર્યો પણ ખરાબ છે, અને મારા શબ્દો પણ ખરાબ છે, મારે નથી આવવું. નો, કૃષ્ણ ઇઝ ટુ મચ અફેક્શનેટ, બરાબર? બહુ જ લાગણીશીલ છે. ગમે તેવો વ્યક્તિ એમની પાસે આવે, કૃષ્ણ એને શુદ્ધ કરી દે છે, રાઈટ? ભલે ને ગમે તેવા હોઈએ આપણે,
કામી, ક્રોધી, લોભી, મોહી, અહંકારી. ઇફ વી કમ ટુ કૃષ્ણ, કૃષ્ણાઝ નેમ વિલ પ્યોરિફાય અસ. બરાબર, એની લીલાઓ આપણને શુદ્ધ કરશે. તો એવા પંકજ નેત્રાય કીધા છે એમને. ભગવાનના નેત્રો અદ્ભુત છે. અને પછી છેલ્લે નમસ્તે પંકજાંગ્રે, છેલ્લે ચરણ ઉપર આવ્યા છે. એટલે પહેલા નમન કરવાની પરમિશન લઈ લીધી, પહેલા કમર ઉપરથી, માળા ઉપરથી, નેત્રો ઉપરથી, અને પછી ચરણ પકડ્યા છે. બહુ સરસ. યસ માતાજી. નેક્સ્ટ 23મો શ્લોક. યથા ઋષિકેશ ખલેન દેવકી કંસેન રુદ્રાતિચિરં સુચાર્પિતા વિમોચિતાહં ચ સહત્મા જ વિભો ત્વએવ નાથેન મુહુ વિપત્કણાત. હા, ઋષિકેશ. ઋષિકેશ એટલે અગેન ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. અને એવું કહે છે કે તમે એમને અલગ અલગ જેને કહેવાય ને કે વિશેષણોથી સંબોધે છે. એટલે વિભો, વિભો એટલે કે મહાન. આપણે અણુ છીએ. વિભુ. જીવ જે છે, જીવ અણુ છે. અને આ ભગવાન જે છે કેવા છે? વિભુ છે. વિભુ એટલે મહાન અથવા તો મોટા. રાઈટ, કમ્પ્લીટ, પૂર્ણ. ઓકે, યસ. તો હે ઋષિકેશ, હે ઇન્દ્રિયોના સ્વામી. પછી બીજું નામ એમને આપ્યું છે નાથેન. બરાબર, નાથેન કીધું છે. તો એ રીતે હે દેવોના દેવ. બહુ જ લાંબા સમય સુધી દેવકી માતાને કારાગારમાં, જેમણે રાજા દુષ્ટ હતો, કોણ તો કે કંસ, એમને પૂરી દીધા હતા અને એમને હેરાન કરતા હતા. હવે જેલમાં રહેવું એ તો સ્વાભાવિક રીતે બહુ અઘરું છે ને. એટલે એમની માતાને બહુ જ પરેશાન કર્યા હતા. અને એવું કહે છે કે એમની માતાને તમે મુક્ત કર્યા, પણ એમાં બહુ સમય લાગ્યો. જો દેવકી માતાજીને કેટલા પુત્રો થયા? 8. બરાબર. અને લગભગ 7-8 વર્ષ સુધી એમને જેલમાં રહેવું પડ્યું, એટલો સમય સુધી. બરાબર ને. જ્યારથી એમની પેલી આકાશવાણી થઈ ત્યારથી કંસે એમને પૂરી દીધા હતા. આમ તો મારી જ નાખવાના હતા, પણ તમે બધાએ કૃષ્ણ બુક વાંચી હશે કે વસુદેવજી બહુ જ હોશિયાર અને બહુ સત્યવાદી હોય છે. એટલે એવી સરસ રીતે સમજાવે છે કે કંસ માની જાય છે અને કંસને કહે છે કે બધા જે કોઈ પણ જન્મ થશે બધા જ પુત્ર પુત્રી હું તને આપી દઈશ. બરાબર. તો કંસ એગ્રી થઈ જાય છે અને પૂરી દે છે. પણ એમને 7-8 વર્ષ જેલમાં રહેવું પડે છે, પછી એમનો છુટકારો થાય છે. એટલે કુંતી મહારાણી જે છે એ પોતાની દીનતા ને ભગવાનનો દીન વત્સલતાનો જે ગુણ છે એને ભક્ત વત્સલતાના ગુણને સાથે મૂકીને એને જાણે કે આમ તુલના કરતા હોય ને એવું લાગે કે દેવકી માતાજી તમારા માતા છે. બરાબર. અને મહાન ભક્ત છે. હું તો એમની તોલે કાંઈ આવી ના શકું. બરાબર. એટલે હું તો ભક્ત છું જ નહીં. હવે મહાન ભક્ત છે જેને કહેવાય શુદ્ધ ભક્ત. જેવી રીતે 3 ભક્તો હોય ને, એમાં સૌથી ટોપના જે છે શુદ્ધ ભક્ત અથવા તો ઉત્તમ ભક્ત. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ, એ 3 પ્રકારના ભક્તો આપણે ઉપદેશામૃત રૂપ ગોસ્વામી મહારાજનું નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન એમાં આપણે જોતા હોઈએ છીએ. તો ઉત્તમ ભક્ત છે. ઉત્તમ ભક્ત હંમેશા પોતાને સૌથી કનિષ્ઠ માનતા હોય છે કે ભાઈ મારા સિવાય બીજા બધા જે છે એ શ્રેષ્ઠ છે. તો એ કે દેવકી માતાજી એ શ્રેષ્ઠ ભક્ત છે, તમારા માતા છે, છતાંય એમને આટલા બધા વર્ષો સુધી કારાગારમાં રહીને સહન કરવું પડ્યું. પછી તમે ગયા ને એમને છોડાવ્યા. બરાબર. પણ મારી તો એક વિપત્તિમાં તમે સાથે હતા. હું દીન છું, હું ભક્ત નથી, પણ તમે દીન વત્સલ છો. એટલે મને તો હરેક વિપત્તિમાંથી ભીમને ઝેરનો લાડુ આપ્યો. આપણે આ બધી ઘટનાઓની ચર્ચા કરી હતી, રાઈટ? એટલે અત્યારે નહીં કરીએ. કેટલું લગભગ આઈ થિંક 2 કે 2.5 ક્લાસ 3 ક્લાસ જેવું આપણે ચર્ચા કરી હતી કે કયા પ્રસંગોમાં કૃષ્ણજી આવીને બચાવે છે, કેવી રીતે બચાવે છે, અને કેટલી બધી તકલીફો પડી હતી. મુહુર વિપદ ગણાર. મુહુ એટલે વારે, અને વિપદ એટલે મુશ્કેલીઓ, સંકટો. અને એટલા બધા સંકટો. ભીમને ઝેર આપ્યું છે, કે પછી લાક્ષાગૃહમાં એમને બાળવાનો પ્રયત્ન કર્યો છે, કે પછી અર્જુનનો જ્યારે પેલો અજ્ઞાતવાસ હતો ત્યારે એને કેવી રીતે અજ્ઞાત રાખેલો છે. અનેક રીતે આપણે એમની ચર્ચા કરી હતી. દુર્યોધન જ્યારે એમના ગાંધારી પાસે જાય છે
સમગ્ર શરીર આખું લોખંડનું બનાવવા જઈ રહ્યું છે ત્યારે કેવી રીતે એને એવોઇડ કરે છે, જયદ્રથને જ્યારે મારે છે ત્યારે સૂર્યાસ્ત કેવી રીતે ભગવાન લાવી દે છે. અર્જુને તો પ્રતિજ્ઞા લીધી હોય છે કે હું સળગી જઈશ જો સાંજ સુધીમાં જયદ્રથને નહીં મારું તો. અને એ શાંતિથી ઊંઘે છે અને ભગવાન કે તું કેમ ઊંઘે છે, કે મને મારી જોડે તો તમે છો ને ચિંતા કરવાવાળા, રાઈટ. પછી જ્યારે યુદ્ધ જીતીને ધૃતરાષ્ટ્ર પાસે જાય છે તો પેલું બાવલું મૂકવાનું કહે છે, નહીં તો કે ભીમને મારી નાખશે, રાઈટ. સો મેની વેઝ. દુર્વાસા મુનિ જ્યારે આવ્યા હોય છે ત્યારે પેલા અક્ષય પાત્ર વાળી ઘટના આપણે જોઈ હતી. તો એ બધી જ ઘટનાઓની આપણે ચર્ચા કરી હતી. મુહૂર્ વિપદ ગણાત, અસંખ્ય સંકટો. એકચ્યુઅલી આ પોઈન્ટમાં આપણે જોઈશું ને તો આપણા જીવનમાં પણ અનેક સંકટો, અનેક દુવિધાઓ, અનેક કન્ફ્યુઝન્સ, એમાંથી આપણને ભગવાને ઉતાર્યા હોય છે. ઇટ્સ ઓનલી ડિફરન્સ બિટવીન અસ એન્ડ કુંતી મહારાણી ઇઝ કે કુંતી મહારાણી કેન રિમેમ્બર કે આટલી બધી વખતે ભગવાને હેલ્પ કરી છે અને વી આર ફોરગેટિંગ, રાઈટ. સો વી શુડ ઓલ્સો કીપ રિમેમ્બરિંગ કે મારા જીવનમાં પણ ક્યારે ક્યારે ભગવાને આવીને મદદ કરી. કારણ કે આપણે ભક્તો પાસેથી શીખવાનું છે. તો આ શુદ્ધ ભક્ત મુહૂર્ વિપદ ગણાત, એ બધા એમના જે વિપત્તિઓ યાદ કરીને કહે છે તમે અહીંયા મદદ કરી, અહીંયા મદદ કરી, અહીંયા મદદ કરી. અને પ્રભુપાદ કહે છે કે કોઈ પણ એવો જીવ ના હોય આ ભૂમિ ઉપર ભૂતકાળમાં, અત્યારે કે ભવિષ્યમાં, કે જેને ભગવાને મદદ ના કરી હોય અથવા તો એને અગોચર મદદની અનુભૂતિ ના થઈ હોય. ભાગ્યે જ કોઈ એવો ઇનસેન્સિટિવ હોય તો એને ખબર ના પડે, અથવા તો એવું માનતો એવરીથિંગ હેપન્સ બાય ચાન્સ. કે હું જતો હતો ને કે પેલું જોરદાર વ્હીકલ આવ્યું, એક્સિડન્ટ થતા રહી ગયો, અરે બાય ચાન્સ બચી ગયો ના ભાઈ, કૃષ્ણ હેઝ સેવ્ડ યુ બટ વી ડોન્ટ રેકોગ્નાઇઝ હિઝ હેલ્પ, રાઈટ. ઓકે, 24મો માતાજી. બહુ સરસ શ્લોકો છે બધા. વિસાન મહાગ્ને પુરુષાદ દર્શનાદ અસત સભાયા વનવાસ કૃચત મૃગીનેક મહારથાસ્ત્રો દ્રોણ્ય અસ્ત્રસ્ય ચાસ્મ હરેભિરક્ષિતા. વિસાન મહાગ્ને, ભીમને ઝેરીલો લાડુ ખવડાવીને પાણીમાં બાંધીને નાખી દીધો. અને આપણે ચર્ચા કરી હતી 10,000 હાથીનું બળ લઈને પાછો આવ્યો. કૃષ્ણજીને કહે છે આ તમારી કૃપા વગર કેવી રીતે શક્ય બને? બધાએ માની લીધું કે આનો મૃત્યુ પામી ગયો છે. અને કેવી રીતે સરસ આપણે બધી આખી ઘટના જોઈ હતી. એની વિલ નોટ પોન્ડર ડીપ હિયર, કારણ કે આપણે પારાયણ પૂરું કરવાનું છે. પણ ના સાંભળ્યું હોય અથવા ભૂલી ગયા હોય તો યુ કેન હેવ, તમે રિપીટ એનું યુટ્યુબમાં સાંભળી શકો છો. અમરીશ પ્રભુ પ્લેલિસ્ટ ને બધું શેર કરતા જ હોય છે. બીજું કે અગ્નિમાં જ્યારે ફસાયા હતા લાક્ષાગૃહમાં, ત્યારે પછી માનવ પક્ષીઓ એટલે હિડમ રાક્ષસ હતો, રાઈટ. હિડમ રાક્ષસ માણસને ખાઈ જતો હતો. અને ત્યાંથી એમને કેવી રીતે બચાવે છે. અને ઇવન એના સિવાય બીજા અનેક રાક્ષસો પણ છે જેનાથી એમનું રક્ષણ કરે છે. પછી અસત સભાયા એટલે કે પેલી દુષ્ટ સભા કે જેમાં દ્રૌપદીજીનું વસ્ત્રહરણ થયું હતું, રાઈટ. તો એમાં પણ કેવી રીતે કૃષ્ણજી આવીને ચીર પૂરે છે દ્રૌપદીજીના. અને વનવાસ કાળમાં પણ અનેક સંકટો પડે છે એમને. લાઈક દુર્વાસા મુનિ વાળો કેસ છે, કે એ સિવાય પેલા યક્ષ મહારાજ વાળો પ્રશ્ન કેસ છે. બધામાં એમને બતાવ્યા છે. મહારથીઓના યુદ્ધમાં મહારથાસ્ત્રો યુદ્ધમાં પણ બચાવ્યા. યુદ્ધ પછી પેલા અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર એકલા અર્જુનને છોડ્યું ત્યારે પણ બચાવ્યા. અને પછી બ્રહ્માસ્ત્રોનો મારો કર્યો, 5 બ્રહ્માસ્ત્ર પાંડવોને અને 1 પરીક્ષિત મહારાજને, ત્યારે પણ બચાવ્યા. એટલે અનેક રીતે એમને ભગવાને રક્ષણ આપ્યું છે. એ યાદ કરે છે. જુઓ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણા જીવનમાં પણ જે કંઈ પણ થયું હોય, એકચ્યુઅલી આપણે વાત થઈ હતી ને કે ભગવાનના ત્યાં પોસ્ટ ઓફિસ છે. ત્યાં આગળ એક બાજુ એક એવા લેટર્સ આવે છે કે જેમાં લખે છે કે આ જરૂર છે, પેલી જરૂર છે, ઓલી જરૂર છે, આમ કરી આપો, તેમ કરી આપો, રાઈટ. અને એ આખો ભરેલો જ હોય છે. અને બીજી બાજુ જે છે એમાં થેન્ક યુ નોટ આવે છે. કોઈ લખીને મોકલે કે ભગવાન થેન્ક યુ, આમ થઈ ગયું. તો એ બાજુ ખાલી જ છે. એ બાજુના જે એમના કર્મચારીઓ છે, પાર્સલો છે, એ નવરા બેઠા છે. કારણ કે લોકો લખતા જ નથી. વી ફોરગેટ ટુ સે થેન્ક યુ. અને that we have to learn from the devotees, right? Every day we should find out some or other incidents in our life which will be definitely recognizable. Krishna has sent me and help, right?
તો વી મસ્ટ સેન્ડ ધેટ થેન્ક યુ નોટ. ગ્રેટિટ્યુડ ડીપન્સ અવર રિસિપ્ટિવિટી. આપણે વધારે ને વધારે દયા મેળવી શકીએ એવી આપણી પાત્રતા જે છે એ વધતી જાય છે. આપણી પાસે વાસણ હોય એમાં જેટલું જગ્યા હોય એટલું આપણે કોઈ દ્રવ્ય કે પાણી કે કાંઈ ભરી શકીએ, રાઈટ? તો એ વાસણ જે છે આપણી દયાને ઝીલવા માટેની આપણી જે શક્તિ જે છે એ વધારે ને વધારે વધતી જાય છે જેમ જેમ આપણે વધારે ને વધારે આભાર પ્રગટ કરવાનું શીખીએ છીએ, રાઈટ? તો એ જે છે આ ભક્તો પાસેથી આપણે શીખવાનું છે, કુંતી મહારાણી પાસેથી. વી મસ્ટ હેવ અ ગ્રેટિટ્યુડ જનરલ. એકચ્યુઅલી પશ્ચિમના દેશોમાં જે ઘણું બધું સેલ્ફ હેલ્પ ને સાયકોલોજીમાં બી ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે. તો ઘણા બધા લોકોને હેપી રહેવા માટે, સુખી રહેવા માટે એવું કહેવામાં આવે કે તમે ગ્રેટફુલનેસ ડાયરી બનાવો ને એ બધું કલ્ચર છે. પણ એ બધું ક્યાંથી આવ્યું છે? ઇટ હેઝ કમ ફ્રોમ અવર શાસ્ત્રાસ, રાઈટ? એ લોકો એનો રેફરન્સ નથી લેતા. દે આર સ્ટીલિંગ ધ આઈડિયાઝ ચોરી લે છે. દે વિલ નોટ ટેલ. જુઓ કુંતી મહારાણી કેટલો બધો ગ્રેટિટ્યુડ પ્રગટ કરે છે. વી મસ્ટ ઓલવેઝ, અરે આજે તો સવાર પડી, ફરીથી એકવાર ભગવાને મોકો આપ્યો છે કે હરે કૃષ્ણ મહામંત્રની હું જપ કરી શકીશ, 16 માળા કરી શકીશ. ફરીથી ભગવાને મોકો આપ્યો છે કે શ્રીમદ ભગવદ્ ગીતાના ક્લાસમાં હાજરી આપી શકીશ. ફરીથી ભગવાને મોકો આપ્યો છે કે શ્રીમદ ભાગવતમના શ્લોકો હું બોલી શકીશ. ફરીથી ભગવાને મોકો આપ્યો છે કે એમને ભોગ લગાવી શકીશ અને એમને ધરાવેલું જે પ્રસાદ છે હું ગ્રહણ કરી શકીશ. ફરીથી ભગવાને મોકો આપ્યો છે કે ભક્તો સાથે હું સંકળાઈ શકીશ, રાઈટ? તો આ એટલીસ્ટ ધીસ ઇઝ રૂટીન. એવરી ડે વી કેન થેન્ક કૃષ્ણ ફોર ધીસ, રાઈટ? ઓકે, ચાલો નેક્સ્ટ માતાજી. લાકડી લઈ લે. વિપદઃ સંતુ તાસસ્વ તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યત સ્યાદ અપુનર્ભવ દર્શનમ. ઇન પેરેલલ, રાઈટ? કોઈ આ પ્રાર્થના કરી જ ના શકે. ન ભૂતો ન ભવિષ્યતિ. આ કુંતી મહારાણીનું લેવલ છે. કેન વી પ્રે લાઈક ધીસ? નો, વી શુડ નોટ અને વી કેન નોટ, રાઈટ? કારણ કે એ જે લેવલ છે, એ જે ભગવાનના સ્મરણ કરવાની જે તાલાવેલી છે, એ તાલાવેલી અનપેરેલ, રાઈટ? કોઈ એની તુલના જ ના કરી શકે. શું માંગે છે? વિપદ સંતુ તાસસ્વત. ઇસ્કોનમાં બહુ જ ફેમસ શ્લોક, પ્રભુપાદનો પ્રિય શ્લોક, અને લગભગ ઇસ્કોનમાં બધાને જેને કહેવાય કે અનેક વખત બોલેલો, સાંભળેલો અને મોઢે રહેલો શ્લોક છે આવ્યો. શું કહે છે કે મને વિપદ સંતુ તાસસ્વત તત્ર તત્ર જગદગુરો. મને વારે વારે આ વિપત્તિઓમાં, આ સંકટમાં, આ પ્રોબ્લેમ્સ મને વારે વારે મારા જીવનમાં આવે. કેવા કેવા પ્રોબ્લેમ્સ છે કે ભાઈ છોકરાઓ જે પોતાનો પતિ જેનો નથી એ સ્ત્રીનો છોકરાને ઝેર આપી દેવામાં આવે, અને આખા ઘરને આગ ચાંપી દેવામાં આવે. પોતાની જે પુત્ર વધુ છે એનું જાહેરમાં વસ્ત્રાહરણ કરવામાં આવે. મૃત્યુ માટે બ્રહ્માસ્ત્ર છોડવામાં આવે, આમ તો કહો કે ન્યુક્લિયર વેપન્સ છોડવામાં આવે. આ બધી વિપત્તિઓ વારે વારે માગે છે કુંતી મહારાણી. કોઈ જ એની કમ્પેરિઝન ના થઈ શકે, રાઈટ? મને વિપત્તિઓ વારે વારે આપો. કેમ? તો કે જેટલી વાર વિપત્તિઓ આવે છે એટલી વાર તમારા દર્શન થાય છે. તો પુનઃ પુનઃ તમારા દર્શન થઈ શકે છે. એટલા માટે મારે આ વિપત્તિઓ વારે વારે જોઈએ છે. અને તમારા દર્શન જો વારે વારે થશે તો અપુનર્ભવ દર્શન, ફરીથી જન્મ થશે નહીં. બહુ જ અદ્ભુત છે. કુંતી મહારાણીને ખરેખર હૃદયપૂર્વક આપણને પ્રણામ કરવાના ઈચ્છા થાય એવું એમનું અદ્ભુત પ્રાર્થનાઓ છે. યસ, 26 માંથી કોણ બોલવાના છે પ્રભુ? હેમા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જન્મેશ્વર સુત શ્રી ભીડ એદમાન મદ પુમાન નૈવ હત્ય વિધાતુમ વે ત્વામાંકી ચય ગોચરમ. હા, બહુ મોટો પોઈન્ટ છે આ રહ્યો. અદ્ભુત મોટો પોઈન્ટ છે. જો આપણે જે ભૌતિક જગતમાં જેને આપણે આશીર્વાદ અથવા તો ઐશ્વર્ય ગણતા હોઈએ છીએ, એ જ વસ્તુને ભક્તની નજરથી જુઓ તો એ શ્રાપ છે. હા, ભગવાન આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી છૂટવા માટેના 4 શ્રાપ છે આ, કે આના કારણે છૂટવું મુશ્કેલ થઈ જાય છે. તો એ શું છે? તો કે જન્મ, બહુ જ ખાનદાન કુળમાં જન્મ મળ્યો હોય અને કુળનું બહુ નામ હોય, ચારે બાજુ એવા કુળમાં જન્મ લેવો એ ભગવાનની ભક્તિમાં આગળ વધવા અથવા તો જન્મ મૃત્યુમાંથી છૂટવા માટે અડચણ છે. કારણ કે માણસને એક અભિમાન હોય ને, ઓહો હું તો આ કુળમાં છું, રાઈટ? ઐશ્વર્ય એટલે
કે લક્ષ્મી ખૂબ ધન હોય, એટલું બધું ધન હોય તો ધન તો આંખે પાટા બાંધે હોય ને એવું કામ કરે. જેટલું ધન વધતું જાય એમ એમ ધનનો એક સૂક્ષ્મ અહંકાર પ્રવેશતો જાય અને વ્યક્તિની ડિપેન્ડેબિલિટી, એનું જે ધન પ્રત્યેની શરણાગતિ વધતી જાય કે મને કોણ બચાવી લેશે, તો કે ધન બચાવી લેશે. આપણે વાત થઈ હતી, પેલો પોપ ડાન્સર હતો, એને કેટલા કંઈક 26 ડોક્ટર રાખ્યા હતા, છતાંય ના બચી શક્યો. રાઈટ. સો મેની એ અડચણ છે એકચ્યુઅલી. એટલે લિમિટેડ માત્રામાં જેટલી જરૂર હોય ખાવા પીવાનું થઈ જાય, ઇટ્સ ઇનફ. એનાથી બિયોન્ડ જે કંઈ પણ હોય છે ભક્તિમાં અથવા તો જન્મ મૃત્યુથી છૂટવા માટે અડચણરૂપ છે. ઐશ્વર્ય પછી ઊંચી શિક્ષા, શુદ્ધ શ્રીભીર એટલે કે ઊંચી શિક્ષા. તો કોઈએ કંઈક સમજો પીએચડી કરી હોય, પીએચડી નું ફૂલ ફોર્મ શું હતું લલિત કુમાર પ્રભુ? permanent head damage. હેડ ડેમેજર. રાઈટ. તો બહુ જ એ આવી જાય ને, એક તો અહંકાર આવે અને ઉપરાંત બીજી બધી માહિતી એટલી બધી અંદર ભરાઈ જાય કે પછી જે સ્પિરિચ્યુઅલ સાયન્સ છે એના જે સટલ ટ્રુથ્સ છે, સૂક્ષ્મ સત્યો, એ અંદર ઘૂસવાનું બહુ તકલીફ પડે. રાઈટ. એટલે એ પણ અડચણ છે. અને ચોથું શારીરિક સૌંદર્ય. કોઈક બહુ જ જેને કહેવાય હેન્ડસમ હોય અથવા બહુ જ બ્યુટીફુલ હોય તો એ પણ એને રોકે છે. એટલે ધીસ 4 થિંગ્સ આર જેને કહેવાય ને કે હિન્ડરન્સીસ ઇન સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ, આધ્યાત્મિક વિકાસમાં અડચણરૂપ છે. અને કુંતી મહારાણી અહીંયા આગળ એવી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમે આમ તો સરળતાથી પ્રાપ્ત થાવ છો, પરંતુ કોને? તો કે અકિંચન ગોચરમ. અકિંચન, કિંચન એટલે દ્રવ્ય, ધન સંપત્તિ, અને અકિંચન એટલે કે જેની પાસે ધન સંપત્તિ નથી, દરિદ્ર. તો એમને તમે તરત દેખાવ છો. આપણે એ વખતે પણ વાત થઈ હતી કે એનો મતલબ એવો નથી કે માત્ર દરિદ્રોને દેખાય. ઘણા બધા એટલા ધનિકો છે કે જેમને પણ ભગવાનના દર્શન થયા છે. રાઈટ. અને થાય છે. તો એનું કારણ શું છે? એની પાછળ એમની માનસિકતા એવી હોય છે કે આ દ્રવ્ય મારું નથી. રાઈટ. જે કંઈ પણ મારી પાસે ધન સંપત્તિ સમૃદ્ધિ છે એ કૃષ્ણનું છે અને કૃષ્ણની સેવામાં વાપરવાનું છે. તો પણ અકિંચન બની શકાય છે. હવે કુંતી મહારાણી તમે જુઓ, જન્મ તો કે ભાઈ મહાન રાજવી કુળમાં જન્મ. ઐશ્વર્ય તો કે આમ જોવા જાવ તો ભારતના સમ્રાટના માતા અથવા તો સમ્રાટના પત્ની હતા. એમના પતિ જે હતા, કોણ હતા એમના પતિ? ખાલી જગ્યા પૂરો. પાંડુ મહારાજ આખા વિશ્વના સમ્રાટ હતા. એવું નતું કે નાનું રજવાડું હતું, આખા વિશ્વના સમ્રાટ. એટલે એમના પત્ની એટલે સામ્રાજ્ઞી હતા. એટલે જન્મ થઈ ગયો, ઐશ્વર્ય થઈ ગયું. શ્રુત એટલે એ વખતે તો એટલું સરસ, ભલે ગુરુકુળમાં સ્ત્રીઓ જતી નથી, પણ એટલી જબરજસ્ત ટ્રેનિંગ નાનપણથી એમને, લાઈક ભોગ બનાવવાની ટ્રેનિંગ, એમને ક્લિનિંગની ટ્રેનિંગ, એમને શાસ્ત્રોનું અધ્યયન. નહીં તો આટલી જબરજસ્ત પ્રાર્થના કરી શકે. પ્રભુપાદની વન ઓફ ધ મોસ્ટ ફેવરિટ પ્રેયર્સ, પ્રભુપાદે આખો ગ્રંથ અલગ કાઢ્યો ભાગવતમમાંથી, પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી. ગુજરાતીમાં કુંતી મહારાણીની પ્રાર્થનાઓ. જે કોઈ પણ લાઈફ મેમ્બરશિપ લીધી હોય એમને આ પુસ્તક અચૂક આવે જ. રાઈટ. અલગથી કાઢેલું છે પ્રભુપાદે. એટલી જબરજસ્ત પ્રાર્થનાઓ કરી છે. મતલબ ખૂબ જ્ઞાની છે અને સ્વાભાવિક છે, સુંદર છે. તો એ પોતે આ ચારે ચાર ઐશ્વર્યો મળવા છતાં એવું કહે છે કે આ ચાર ઐશ્વર્યો જેની પાસે હોય છે એ દીનતા અનુભવ નથી કરી શકતા. અને દીનતા અથવા અકિંચન ભાવ જે છે એ ભગવાનને ખેંચવા માટે મેગ્નેટ જેવું કામ કરે છે, ચુંબક જેવું. એટલે એ લોકો નથી કરી શકતા. એવી રીતે અહીંયા કુંતી મહારાણી કહે છે. લેટ અસ ટેક નેક્સ્ટ વન. નમો કિંચન વિત્તાય નિવૃત ગુણવૃતયે આત્મારામાય શાંતાય કૈવલે પતયે નમઃ. નમો અકિંચન વિત્તાય. ભગવાન ધન છે. કોના ધન છે? તો કે ગરીબોના ધન છે. અથવા તો જે લોકો ભૌતિક ધનને પોતાનું નથી માનતા. દાખલા તરીકે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી. રૂપ ગોસ્વામી ફાઇનાન્સ મિનિસ્ટર હતા અને સનાતન ગોસ્વામી જે છે પ્રાઇમ મિનિસ્ટર હતા. બંગાળ આખું જે દેશ હતો એના. રઘુનાથ ગોસ્વામી જે છે એ ભારતના સૌથી મોટા જમીનદારના પુત્ર હતા. આજથી 550 વર્ષ પહેલા એમના મહિનાની આવક 20 લાખ રૂપિયા હતી. આજ 550 વર્ષ પહેલા, કેન યુ ઇમેજિન? એટલે આ બધા જે છે ખૂબ જ ધનવાન હતા અને છતાંય અકિંચન હતા, કારણ કે એ બધું જ ધન કૃષ્ણનું માનતા હતા. રાઈટ. અને એટલા માટે એમને અકિંચન વિત્તાય કીધા છે. અને
કુંતી મહારાણીની પ્રાર્થનાઓમાં બીજા પણ બહુ સરસ સરસ એમના વિશેષણો છે કે તમારી ભૌતિક પ્રકૃતિ જે છે નિવૃત્ત ગુણવૃત્તય, એટલે તમે બધા ગુણોની પ્રવૃત્તિઓથી અથવા એની ક્રિયાઓથી અથવા એની પ્રતિક્રિયાઓ અથવા રિએક્શનથી નિવૃત્ત થઈ ગયા છો, એમને કંઈક અસર નથી. ભગવાન કહે છે ને ભગવદ્ ગીતામાં પદ્મપત્રમિવામ ભસા, રાઈટ? ભગવાન બધું જ કરે છે. નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, એટલે મને કર્મફળો બાંધી નથી શકતા. ભગવાન બધું જ કાર્ય કરે છે, છતાં પણ ભગવાન કેવા છે એનાથી એકદમ નિવૃત્ત છે. અને આત્મારામ જે લોકો છે અથવા પરમ શાંત જે લોકો છે એમના પણ સ્વામી કૈવલ્ય પતયે નમઃ, એટલે કૈવલ્ય અથવા તો બ્રહ્મમાં જે ભળી જવા માંગે છે એમના પણ તમે સ્વામી છો, કારણ કે બ્રહ્મનું જે તેજ છે એ પણ ભગવાનમાંથી પ્રગટ થાય છે. આત્મારામ શબ્દ પૂર્વે કોના માટે ઉપયોગ થયો હતો? સુખદેવજી મહારાજ માટે. ગોસ્વામી માટે. સુખદેવજી ગોસ્વામી મહારાજ કી જય. યસ, 28મો શ્લોક માતાજી. મને ત્વા કાલમ ઈર્ષાનમ અનાદિ નિધન વિભુમ સમમ ચરંતમ સર્વત્ર ભૂતાનામ યન્મિથ કલિઃ. ઈશાનમ કાલમ અનાદિ નિધનમ વિભુમ, બધા જ જે વિશેષણો છે અદ્ભુત વિશેષણો છે કે જેનાથી કુંતી મહારાણી જાણે કે ફૂલ ચડાવી રહ્યા હોય ને એવી રીતે એ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. એ ભગવાન જે છે એ કેવા છે તો કે તમે હે ભગવાન શાશ્વત સમય છો. કાલમ, ભગવાને ભગવદ્ ગીતામાં પણ પોતાને કાળ કીધેલા છે. કાલમ એટલે કે શાશ્વત સમય છો. પછી યસ, ઈશાનમ એટલે પરમ નિયંતા છો તમે, સુપ્રીમ કંટ્રોલર, જેને પ્રભુપાદે બહુ સરસ શબ્દ આપ્યો છે ઇંગ્લિશમાં, સુપ્રીમ કંટ્રોલર. આપણે બધા નાના નાના વસ્તુ કંટ્રોલ કરતા હોઈએ, રાઈટ? એક બાળક હોય તો એના રમકડાને કંટ્રોલ કરે, માતા પિતા હોય તો બાળકોને કંટ્રોલ કરે, ઓફિસમાં તમે કોઈ મશીનને કંટ્રોલ કરતા હો અથવા તો તમારી નીચે જે કામ કરતા હોય એને કંટ્રોલ કરતા હો. તો આપણે બધા જે છીએ નાના નાના કંટ્રોલર છીએ. શિવજી છે, બ્રહ્માજી છે. બ્રહ્માજી જે છે આખા ભૌતિક જગતનું કંટ્રોલ કરે, પણ ભગવાન જે છે બધાનો કંટ્રોલ કરે છે, એટલે એમને પરમ નિયંતા કહેવાય છે. અનાદિ નિધનમ વિભુમ, એટલે કે તમે શરૂઆત અને અંતથી રહિત છો, આદિ અને અંતથી રહિત છો. સમમ ચરંતમ સર્વત્રમ, તમે સર્વવ્યાપી છો, રાઈટ? જેવી રીતે સૂર્યનો પ્રકાશ બધે પહોંચે છે, ભગવાન દરેક જગ્યાએ રહેલા છે. અને કેવા છો તમે? ભૂતાનામ યન મિથા કલી, તમે દરેક જીવો ઉપર સરખી રીતે દયા આપો. જેવી રીતે સૂર્ય પ્રકાશ ફેલાવે એ કંઈ એવું કે ભાઈ આ પાપી છે એના ઘરે આજે સવાર નહીં પડે. હા, સૂર્ય દરેકના ઘરે પ્રકાશ ફેલાવે છે. એવી જ રીતે ભગવાન જે છે દરેક જીવને, કોઈને એવું કર્યું કે કોઈનો ઓક્સિજન બંધ કરી દીધો, રાઈટ? એવું નહીં, દરેકનું કામ થાય છે. તો ભગવાન જે છે એ રીતે દરેક જીવને પ્રેમ આપે છે, દરેકને દયા આપે છે. અને જીવો વચ્ચે જે મતભેદ છે, પારસ્પરિક જે પ્રોબ્લેમ છે, એ બીજા કોઈ કારણે છે, ભગવાનના ભેદભાવના કારણે નથી. યસ, 29મો માતાજી. ન વેદ કશ્ચિદ ભગવન કીર્ષિતમ તવેવ માનસમ નૃણા વિડમન ન કશ્ચિત કશ્ચિદ્યોસ્તિ કરીચિદ દેવસ્ય યસ્મિન વિષયામતિ નૃણામ. ભગવાન તમારી દિવ્ય લીલાઓને કોઈ સમજી શકતું નથી, કારણ કે કેવી લાગે છે? નૃણામ વિડંબનમ, કારણ કે એમની લીલાઓ બધી માનવી લાગે છે. ભગવાન કે જુઓ ને કે એમની માંથી બંધાઈ ગયા, ધ્રુસકે ધ્રુસકે રોવે છે, ભગવાન ગાયો ચરવા જાય છે, ભગવાન રણમાંથી નાસી જાય છે, એટલે બહુ જ વિડંબન કરાવે છે ભગવાન. જેવી રીતે ભગવદ્ ગીતામાં કહે છે ને કે મૂઢ લોકો મને સમજી શકતા નથી, એટલે ભગવાનની લીલાઓ જ એવી છે કે માનવી લાગે, કે સામાન્ય મનુષ્ય જેવી લાગે. એટલા માટે ભ્રામક છે, ભ્રમ કરાવે છે આપણને. ઘણા બધા અભક્તો કે એની પાસે જાઓ, એકચ્યુઅલી તો ના પાડેલી છે કે અભક્તોને ગીતાનું જ્ઞાન આપવું નહીં, કે એમને એમની પાસે જવું નહીં, પણ છતાંય ભક્તો જેને કહેવાય ને કે રિસ્ક લઈને જાય છે. પ્રભુપાદ રિસ્ક લઈને અમેરિકા ગયા હતા, નહીં તો ત્યાં આગળ તો કેવું વાતાવરણ, રાઈટ? છતાંય પ્રભુપાદ જાય છે. પણ એવા લોકો પાસે જઈએ તો ઘણી વાર એવું કે ના ના, કૃષ્ણ તો કે સામાન્ય મનુષ્ય હતા. તો એ લોકોને ભ્રમ કરાવે છે ભગવાન. પણ ભગવાન જે છે જયારે 5 આંગળીઓ આપણને સરખી હોય ને એમ, એ કોઈના પ્રત્યે કૃપા પાત્ર નથી, કે કોઈ વ્યક્તિ એમને અપ્રિય નથી. માત્ર લોકોને એવું લાગે છે કે ભગવાન પેલાને સારું કરે છે, મને સારું નથી કરતા. ચાલો 30મો શ્લોક માતાજી. જન્મ કર્મ ચ વિશ્વાત્મન અજસ્યા કર્તુરાત્મનઃ
ત્રિયજ્ઞોષિષુ યાદહસુ તદ્યત્યંત વિડંબનમ. ફરીથી વિડંબન શબ્દનો ઉપયોગ કર્યો છે. વિડંબન એટલે કે આશ્ચર્ય પમાડવું. તો ભગવાન એવા વિડંબના ઊભી કરે છે. વિશ્વાત્મન, આખા વિશ્વના આત્મા છે ભગવાન. અને સૌથી મોટું જેને કહેવાય ને કે ચક્કર આવી જાય એવી વાત છે કે તમે બિલકુલ કોઈ કામ નથી કરતા અને છતાંય બધા જ કામોમાં, બધી જ લીલાઓમાં તમે પરોવાયેલા છો. તમે કેવા છો તો કે પ્રાણ શક્તિ સ્વરૂપ છો તમે, અને અજન્મ હોવા છતાં તમે જન્મ લો છો. અને તિર્યંક નૃષિષુ યાદશુ એટલે કે પ્રાણીઓમાં પણ તમે જન્મ લીધો છે. દાખલા તરીકે વરાહ યોનિની ચર્ચા થઈ હતી આપણે, મત્સ્ય અવતાર, કશ્યપ અવતાર, આ બધા અવતારોની ચર્ચા થઈ હતી, રાઈટ. અને મનુષ્ય તરીકે તો આવે જ છે. રામ ભગવાન બનીને આવ્યા, શ્રી કૃષ્ણજી બનીને આવ્યા, રાઈટ. પછી ઋષિ બનીને પણ આવ્યા. મહર્ષિ વેદ વ્યાસ છે, નારદ મુનિ છે, ઋષિઓ બનીને આવ્યા. અને આ રીતે તમારી લીલાઓ જે છે એકદમ જેને કહેવાય કે આશ્ચર્ય પમાડે એવી છે. 31મો શ્લોક કોણ બોલવાનું છે? અમરીશ પ્રભુ. દીપ્તિમાં. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદની જય. ગોપ્યાદતિ ત્વયિ કૃતગસીદામ તાવત યાતે દશાશુ કલિલાંજન સંભ્રમાક્ષમ વક્રમ નિનીય ભવભાવનયાસ્ય સામામ વિમોહ્યતિ બિરપિ યદ્બિભેતિ. શેની ચર્ચા છે આ? દામોદર લીલા. સાક્ષાત ભય પણ જેનાથી ભયભીત રહે છે એ ભગવાન પોતે ભયભીત થાય છે. અને આ લીલા નથી ભગવાનની. ભગવાન સાચે જ ભયભીત થાય છે. આપણે ત્યાં આગળ એમાં ચર્ચા કરી હતી. ખરેખર આ અદ્ભુત છે. એવું નથી કે ભગવાનને યાદ હોય છે કે હું ભગવાન છું ને હું આ પેલો રોલ પ્લે નાટકમાં રોલ આપ્યો હોય તો કે હું આ રોલ કર્યું છે, હવે મારે બીવાનું છે એટલે હું બીસ. ના, ભગવાન સાચે જ બીયાય છે. એકચ્યુઅલી દિવાળી વખતે આ ઘટના બની હોય છે અને કુંતી મહારાણી પોતાના પિયર ગયા હોય છે. અને પિયર ગયા હોય છે ત્યાં એમને પોતાની નજરે જોયું છે કે યશોદાએ આ કાનાને બાંધ્યો અને કાનો દડબડ રોય છે. ના માં હું નહીં કરું, કશું નહીં કરું. ના, હવે તને ખાવા પણ નહીં મળે, તારે ક્યાંય જવાનું નથી, તને હું બાંધી દઉં છું. ના. ભગવાન ડરે છે. ઇનફેક્ટ પેલું દોરડું બંધાતું નથી ત્યારે આપણને એમ થાય કે ભગવાને લાંબુ કરી આપ્યું. એકચ્યુઅલી ભગવાનને ઈચ્છા થાય છે કે આ મારી માં છે, ભક્ત છે, એને વધારે હેરાન ના કરવા જોઈએ. ભગવાન પોતે પ્રયત્ન કરે છે તો એમની યોગમાં આવીને થોડુંક વધારી દે છે દોરડું. પણ એવું નથી કે ભગવાનને યાદ હોય છે કે ભગવાન યાદ કરવા માંગે છે કે હું ભગવાન છું. માત્ર જ્યારે લીલા કરવાની હોય કે અમાનુષિક કર્મ કરવાનું હોય ત્યારે જ ભગવાન પોતાનું ઐશ્વર્ય યાદ કરે છે અને આવે છે. ત્યાં સુધી ભગવાનને પણ યાદ નથી કરવું. ગોલોકધામની આ ખૂબી છે કે ત્યાં આગળ કોઈને યાદ નથી કે કોઈને યાદ રાખવું નથી કે કૃષ્ણ ભગવાન છે અને ભગવાનને પણ ભગવાન બનવું નથી. બહુ સરસ. એટલે સામામ વિમોહયતિ ભીર અપી યદ બિભેતિ, જેનાથી ભય પોતે એટલે કે મૃત્યુ પોતે જેનાથી ભય પામે છે એ પોતે પોતાની માથી, યશોદામાંથી કેટલા ભય પામે છે. ને એ લીલા મને જાણે કે મોહ પમાડે છે. સામામ વિમોહયતિ, એમને નજર જોયેલું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતે ભય પામ્યા છે. નેક્સ્ટ માતાજી. કેચિદાહુર્જમ જાતમ પુણ્ય શ્લોકસ્ય કીર્તયે યદોહો પ્રિયસ્યાન્વાયવાયે મલયસેવ ચંદનમ. ભગવાનનો ઘણા લોકો એવું કહે છે ભગવાનનો જન્મ શેના માટે થયો છે તો કે પુણ્ય શ્લોકસ્ય કીર્તય, પોતાના ભક્તોની કીર્તિ વધારવા માટે અથવા તો પુણ્યાત્મ રાજાઓની કીર્તિ વધારવા માટે થયો છે. કોણ છે પુણ્યાત્મ રાજા? યુધિષ્ઠિર મહારાજની કીર્તિ વધારવા માટે થયો છે. કોઈ એવું કહે છે કે ભાઈ યદો પ્રિયા શ્યાન્વવાએ, એટલે યદુ રાજા હતા. આપણે એમની ઘટના જોઈ હતી, રાઈટ. યદુ રાજા જે છે એ પૃથ્વીના સામ્રાજ્યનો ત્યાગ કરે છે. એમના પિતા એમને શ્રાપ આપે છે કે તું કે તારા આખા વેલામાં, વંશ વેલામાં કોઈ પણ સમ્રાટ નહીં બને. તો એ સ્વીકારે છે. કેમ? એમને ખબર હતી કે મારા વંશમાં શ્રી કૃષ્ણજી આવવાના છે. તો એવા યદુ રાજા છે, એમની પણ કીર્તિ વધારવા માટે, કારણ કે કૃષ્ણને યાદવ કહે છે ને, તો એમને ખુશ કરવા માટે
તમે જન્મ્યા છો. અને એવી રીતે એવું કહેવાય કે ભાઈ મલય ચંદન છે, મલય ચંદન બહુ પ્રખ્યાત ને મલય પર્વત પરનું. તો કે મલય પર્વત શેનાથી પ્રખ્યાત? તો કે ચંદનથી. અને ચંદન ક્યાંનું પ્રખ્યાત? તો કે મલય પર્વતથી. એવી રીતે તમે યાદવ કુલની કીર્તિ વધારવા માટે જન્મ્યા છો. યસ, 33મો માતાજી. अपरे वासुदेवस्य देवक्यां याचितोऽभ्यगात् आजस्त्वमस्य क्षेमाय वधाय च सुरद्विषाम्. દેવકી અને વસુદેવની પ્રાર્થનાને માન આપીને તમે એમના પુત્ર રૂપે જન્મ્યા છો. આમ તો તમે અજન્મા છો, પણ ક્ષેમાય દેવતાઓનું કલ્યાણ કરવા માટે તમે જન્મ્યા, અને એમની જે ઈર્ષા કરે છે એવા અસુરોને મારવા માટે તમે જન્મ્યા છો. વસુદેવ અને દેવકી પૂર્વજન્મમાં સુતપા અને પૃષ્ણિ હતા, એવું આપણે પ્રભુપાદે આપણને કીધું હતું. યસ, 34મો માતાજી. भारावतारणान्यान्ये भुवो नाव इवो दधौ सीदन्त्या भूरि भारेण जातो ह्यात्म भुवार्थित. જમીન પરનો ભાર ઓછો કરવા માટે. લોકો કે પોપ્યુલેશન વધી જાય એટલે જમીનનો ભાર વધી જાય. ના, જ્યારે અભક્તો કે પાપીઓ વધી જાય છે ત્યારે ભાર વધે છે. તો એવા ભારને ઓછો કરવા માટે તમે જન્મ્યા છો. બ્રહ્માજીએ પ્રાર્થના કરી હતી એટલે તમે જન્મ્યા છો. યસ, 35મો માતાજી. भवेस्मिन् किलक्ष्यमानानाम् अविद्या कामकर्मभिः श्रवण स्मरणार्हाणि करिष्यन्नीति केचन. બીજું એ પ્રગટ થયાનું કારણ છે કે લોકો જે છે એ તમારું શ્રવણ, સ્મરણ, પૂજન એ બધું કરીને ભક્તિને જાગૃત કરી શકે એટલા માટે તમે પ્રગટ થયા છો. અને જે બદ્ધ જીવ છે એ બહુ જ કષ્ટ ભોગવી રહ્યા છે ને આપણે બધા. તો આપણે ભગવાનની લીલાઓનું સ્મરણ, ચિંતન, શ્રવણ કરીને આપણે એ લાભ ઉઠાવીને આપણે મુક્તિ પ્રાપ્ત કરી શકીએ એટલા માટે તમે જન્મ્યા છો. એટલે આ રીતે એમને પ્રાર્થના કરે છે. આઈ થિંક અમરીશ પ્રભુ we'll have to stop here. 7:59, right? So ઓકે પ્રભુ. we'll continue tomorrow. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ પાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ રામ